હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ સુવાળી। સુવાળીને ઘરે બનાવવી ખૂબ જ સરળ છે। સુવાળી ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ હોય તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો સુવાળીની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહું। સુવાળી બનાવવા માટે મેં 250 ગ્રામ મેંદો લીધો છે, 120 ગ્રામ ખાંડ, 2 મોટી ચમચી ઘી અને 2 ચમચી તલ લીધા છે। સુવાળી બનાવવા માટે પહેલા ખાંડમાં થોડું પાણી નાખી ઓગાળી લેવાની। હવે 250 ગ્રામ મેંદો લીધો છે તો તેને ચાળણીથી ચારી લઈશું। કોઈ પણ લોટ હોય તેને હંમેશા ચારીને જ ઉપયોગમાં લેવો। તેમાં 2 મોટી ચમચી ઘીનું મોણ નાખીશું। ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ નાખી શકો છો। 2 ચમચી તલ નાખીશું અને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું। લોટમાં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ। જે ખાંડનું પાણી બનાવીને રાખ્યું હતું તે થોડું નાખી કઠણ લોટ બાંધી લઈશું। આ લોટ આપણે શક્કરપારા માટે બાંધીએ છીએ તેવો કઠણ બાંધવાનો છે। તમે આ ટાઈમે અડધી ચમચી ઇલાયચી પાવડર પણ નાખી શકો છો। લોટ ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે જ પહેલેથી ખાંડમાં ઓછું પાણી નાખીને તેને ઓગાળવી। લોટ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે। તો લોટને 5 થી 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું। 10 મિનિટ પછી લોટને 2 થી 3 મિનિટ મસળી લઈશું। જેટલો લોટ મસળશો તેટલી સુવાળી સોફ્ટ બનશે। હવે લોટમાંથી નાની સાઈઝના લુવા કરી લઈશું। આ જ રીતે બીજા લુવા કરી લઈશ। એ જ રીતે મેં બધા એક સરખા લુવા કરી લીધા છે। હવે તેમાંથી એક લુવો લઈ સુવાળી વીણી લઈશું। સુવાળીને પાતળી વીણીશું। સુવાળી વીણતી વખતે પાટલી ઉપર ચોંટતી હોય તો તમારે પાટલી ઉપર થોડું ઘી લગાવી દેવાનું। મીડિયમ સાઇઝની પાતળી સુવાળી વીણી લીધી છે। તમે પૂરીની સાઇઝ જેટલી પણ વીણી શકો છો। મેં એ જ રીતે બધી સુવાળી પાતળી વીણી લીધી છે અને આ રીતે સુવાળીનું ઉપરનું લેયર થોડું સુકાઈ જાય પછી તેને તળવાની। સુવાળી તળવા માટે તેલને ગરમ કરવા મૂકી દીધું છે। આ રીતનું મીડિયમ તેલ ગરમ હોય ત્યારે જ સુવાળીને તળી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું। આ રીતે 2 થી 3 સુવાળી એડ કરી તળી લેવાની છે। સુવાળીને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની તળવાની છે। આ રીતે સુવાળી ઉપર આવી જાય અને એક સાઈડથી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને ફેરવી બીજી સાઈડથી પણ તળી લઈશું। તો તમે જોઈ શકો છો બંને સાઈડથી સુવાળી એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ ગઈ છે। હમણાં તમને સુવાળી એકદમ સોફ્ટ લાગશે, પણ જ્યારે તે ઠંડી થશે એટલે ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે। તો આ જ રીતે સુવાળીને તળી લેવાની છે। તો હું એ જ રીતે બીજી સુવાળી તળી લઈશ।
તો મેં બધી સુવાળી તળી લીધી છે અને તમે જોઈ શકો છો સુવાળી ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બની છે. સુવાળી ઠંડી થઈ જાય પછી તમે એરટાઇટ ડબ્બામાં ભરી 8થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તમે પણ દિવાળીમાં આ રીતે સુવાળીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.